થયા છે ને આપણા ક્રિસ્પી પકોડા, જો અવાજ આવે છે, ક્રિસ્પી છે. આજે હું બનાવી રહી છું ડુંગળીના ભજીયા, જે આપણે વરસાદ પડે ત્યારે ગરમ ગરમ ખાઈ શકીએ એ ચાની જોડે. એમાં આપણે ડુંગળી લીધી છે, ડુંગળી આડી સમારી લીધી છે. પહેલાં ડુંગળીના 2 ભાગ કાપી લીધા છે, વચ્ચેથી સમારી લીધી છે, પછી આવી રીતે સમારી લીધી છે. અને આટલી જ ફ્રીક્વન્સી રાખવાની આપણે, બહુ જાડી નહીં, બહુ પતલી નહીં. ક્રિસ્પી ભજીયા બનાવશું આપણે ડુંગળીના. આ શેપમાં કાપી લીધી છે બધી ડુંગળી, મીડિયમ સાઇઝની ડુંગળી હતી. ગેસે મૂકી દીધું છે, તેલ આપણે ધીમા ગેસે મૂકી દીધું છે ગરમ થવા માટે. બેટર બનાવીને તરત આપણે ભજીયા પાડવા માંડવાનું છે. મીઠું નાખી દઈશું. લાલ મરચું, એને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે આપણું લાલ મરચું અને મીઠું. હવે આપણે એમાં ચણાનો લોટ નાખશું. જરૂર પડે એમ નાખશું આપણે ચણાનો લોટ. આ આરામથી 4 જણા જમી શકે એટલું બનશે ભજીયા. તમે લીલા મરચાં જોડે અને ચા જોડે આની જોડે ખાઈ શકો છો. નથી આમાં આપણે મેંદાનો લોટ નાખવાનો નથી, ચોખાનો લોટ નથી, આરા લોટ નાખવાનો. એકલો ચણાનો લોટ જ લેવાનો છે. લોટ આપણો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં થોડું પાણી નાખશું. બની ગયા છે આપણું બેટર. હવે આપણે ગેસ તો ચાલુ કરી દીધો તો હવે લોટ ધીમા ગેસે આપણે તળી લઈશું. અને આને આપણે આકાર વગરના જ તળવાના છે. ગોળ આકાર નથી દેવાનો પકોડાને. પકોડી
બધાને આપણે ફેરવી લઈશું. એક બાજુ શેકાઈ ગયા છે, તળાઈ ગયા છે, બીજી બાજુ ફેરવી લીધા છે. થોડા આપણે ક્રિસ્પી કરી લઈશું, એટલે ધીમા ગેસે જ તળવાના છે. તળાઈને તૈયાર છે આપણા પકોડી ડુંગળીની. તૈયાર છે આપણા ડુંગળીના પકોડા. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.